હું જ્યારે અહીંયા માનતા માટે આવ્યો હતો ત્યારે સ્કૂટર ઉપર આવ્યો ત્યારે સ્પીડ બ્રેકર આવે તો પણ એવો દુખાવો થતો હતો, તે અહીંયા મેં પહેલી વાર માનતા માની અને ઘરે જતો હતો ત્યારે રસ્તામાં કોઈ પણ જાતનો શરીરમાં દુખાવો નહોતો. દ્વારકા જિલ્લામાંથી આવું છું, હિમડી ગામેથી. અમે સાંભળ્યું હતું કે આ મંદિરે ચાની પ્રસાદી ચાલુ છે અને હરસ કે એવું હોય તો કાંઈ મટી જાય માની પ્રસાદી લેવાથી. મને ખુદને હતું, બે ધક્કા ખાધા હતા, બે ધક્કામાં હરસ કમ્પ્લીટ થઈ ગયો. અત્યારે કંઈ દુખતું કે એવું કાંઈ છે નહીં. હું 5 વર્ષ પહેલાં હરસ માટે આવ્યો હતો, મને રાજકોટમાં ડૉક્ટરે ઓપરેશનનું કીધું હતું અને માતાજીના આશીર્વાદથી આજ 5 વર્ષથી કોઈ જાતનો કંઈ દુખાવો નથી હરસ માટે. નમસ્કાર મિત્રો, એકવાર ફરી અમારી ચેનલ રોયલ ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, હાલ આપણે એક પવિત્ર અને પાવન ભૂમિ પર ઊભા છીએ જ્યાં લોકો રડતા રડતા આવે છે અને હસતા હસતા જાય છે. હરસ-મસા જેવી ગંભીર બીમારીને લીધે લોકો રડતા રડતા આ મંદિર પાછળ જોઈ રહ્યા છો ત્યાં આવે છે અને આ મંદિરે ચાની પ્રસાદી આપવામાં આવે છે. તે પ્રસાદીને ગ્રહણ કર્યા બાદ અહીં આવતા ભક્તો હસતા હસતા પોતાના ઘરે જાય છે. તો ચાલો આપણે પાછળ જે મંદિર છે તેના દર્શન કરીએ અને આ મંદિરનો ઇતિહાસ જાણીએ. આ મંદિર ક્યાં આવેલું છે, મંદિરે કઈ રીતના પહોંચી શકાય, તેવી વગેરે માહિતી આપણે આ વિડીયોમાં જાણીએ. મિત્રો, આપ અમારી ચેનલ પર નવા છો અને ભવિષ્યમાં આવા જ વિડીયો જોવા માંગો છો તો અમારી ચેનલ રોયલ ગુજરાતને અત્યારે સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન પર જઈને બેલ આઇકન ઓન કરી દેજો, જેથી અમારા નવા નવા વિડીયો આપણને સરળતાથી મળે. તો ચાલો મિત્રો, આજના વિડીયોના સફરની આપણે શરૂઆત કરીએ. મિત્રો, ગુજરાતમાં આવેલા જામકનોડા ગામની વાત આવે ત્યારે બે વાત આપણને જરૂર યાદ આવે. એક, ખેડૂતોના નેતા એવા વિઠ્ઠલભાઈ રાદડિયા જેમને છોટે સરદારનું બિરદું મળ્યું છે, અને બીજું છે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો તે મંદિર. જામકનોડાના જસાપર વિસ્તારમાં આવેલું આ મંદિર આજકાલ ખૂબ ચર્ચામાં છે. હરસ-મસા જે ગંભીર બીમારીથી પીડાતા લોકો અહીં આવે છે અને આ મંદિરે ચાની પ્રસાદી આપવામાં આવે છે. હરસ-મસાથી પીડાતા લોકો અહીં આવીને ચા પીએ છે, ત્યારબાદ તેને હરસ-મસા મટી જાય છે અને ભવિષ્યમાં પણ ક્યારેય થતા નથી. મિત્રો, આ ચમત્કારિક મંદિરનું નામ છે જસાપરમાં આવેલું હરસિદ્ધિ માતાજીનું મંદિર. જસાપર એ જામકનોડા ગામમાં આવેલો જ એક વિસ્તાર છે જે ધોરાજી તરફ જતા રસ્તા પર આવેલું છે, અને આખા ગામમાં કોઈને પણ આ મંદિરનો રસ્તો પૂછીએ તો વ્યવસ્થિત આપણને સમજાવે છે. તો ચાલો સૌથી પહેલાં તો આપણે હરસિદ્ધિ માતાજીના દર્શન કરી લઈએ, ત્યારબાદ અહીં જે જે ભાવિકો આવે છે તેમની સાથે આપણે વાત કરીએ અને વધુ માહિતી મેળવીએ. તો મિત્રો, અમે તમે દર્શન કરી રહ્યા છો જસાપર ગામે બિરાજમાન હરસિદ્ધિ માતાજીના. હે હરસિદ્ધિ માતાજી, સૌનું ભલું કરજો, સૌની રક્ષા કરજો અને સૌને સદબુદ્ધિ આપજો. અને હે માં, આપના શરણે આવતા દરેક દુખિયારાના દુઃખોને આપ દૂર કરજો. જય હો જસાપરવાળા હરસિદ્ધિ માતાજી. મિત્રો, અમે તમે જેના દર્શન કરી રહ્યા છો તે મનસુખભાઈ ગોબરભાઈ પેપરિયા છે, જેમણે જ આ સેવા યજ્ઞની શરૂઆત કરી હતી. મિત્રો, હાલ આપણે મંદિરના પ્રાંગણમાં એ જગ્યા પર છીએ જ્યાં અહીં આવતા ભાવિકોને ચાની પ્રસાદી આપવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો તે મુજબ હરસ-મસાથી પીડાતા લોકોને અહીં આવીને ચાની પ્રસાદી ફરજિયાત નીચે બેસીને લેવાની હોય છે. અહીં આવતા ભક્તોએ જાતે જ કીટલીમાંથી પોતાની હાથે ચા ભરીને નીચે બેસીને ચા પીવાનો હોય છે. અહીં ચાની પ્રસાદી જે લોકો લેવા આવવા માગે છે તેમને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ચાની પ્રસાદી રવિવારે, મંગળવારે અને શુક્રવારે જ આપવામાં આવે છે, જેનો સમય છે 7:00 થી 12:00 વાગ્યા સુધી. તો જેની આપ ખાસ નોંધ લેજો. મારું નામ સિદ્ધાર્થ કોઠારી, હું રાજકોટથી આવું છું. મને 10-15 દિવસ પહેલાં હરસનો સખત દુખાવો પડ્યો હતો. મને જાણ મળી કે અહીંયા જસાપર જઈ અને હરસિદ્ધિ માતાની માનતા માનવાની છે, એટલે હું અહીંયા આશા રાખીને અહીંયા આવ્યો હતો. અને મેં અહીંયા આવીને 11 રવિવારે માનતા માની હતી અને ચા પીવડાવી, તે ચા પીધી, નારિયેળ વધેર્યું, શેષ મૂકી અને મેં માનતા માની હતી અને મને કીધું હતું કે આવતા રવિવારે આવીને માનતા પૂરી કરી જશો. માનતા પૂરી કરવામાં નારિયેળ, અગરબત્તી, 5.25 રૂપિયાની સાકર અને ઘી, અને એ માનતા પૂરી કરી અને મને અત્યારે શરીરમાં કોઈ પણ જાતનો દુખાવો કે કોઈ શરીરમાં છે નહીં. હું જ્યારે અહીંયા માનતા માટે આવ્યો હતો ત્યારે સ્કૂટર ઉપર આવ્યો ત્યારે સ્પીડ બ્રેકર આવે તો પણ એવો દુખાવો થતો હતો, તે અહીંયા મેં પહેલી વાર માનતા માની અને ઘરે જતો હતો ત્યારે રસ્તામાં કોઈ પણ જાતનો શરીરમાં દુખાવો નહોતો, જે એક ચમત્કાર કહી શકાય હરસિદ્ધિ માતાનું આપણે. મિત્રો, વિડીયોમાં આપણી સાથે જસાપર ગામે પ્રસિદ્ધ હરસિદ્ધિ માતાજીના મંદિરના સ્વયંસેવક ગોપાલભાઈ બાલતા જોડાઈ ગયા છે, જેમની પાસેથી આપણે આ મંદિર વિશેની માહિતી મેળવીએ. કેમ છો ગોપાલભાઈ? મજામાં. મજામાં. હવે અમારા દર્શકોને આપણું જે પ્રસિદ્ધ જસાપરમાં જામકંડોળાની નજીક પ્રસિદ્ધ મંદિર છે માતાજીનું, એના વિશે થોડીક માહિતી આપો કે ભાઈ આ મંદિર કેટલું જૂનું છે અંદાજે? અંદાજે અમે નાના હતા ને એ પહેલાંનું મંદિર છે. અચ્છા. અને
અમે આવતા એને ઘણા વર્ષ થઈ ગયા, હું 26 યરનો થઈ ગયો હું, એટલે અમે નાના નાના હતા તે દૂધીનું તો અમને સાંભળ્યા. તમારી સાંભળણ પહેલાનું, હા, તમે જન્મ ત્યારના તમે જોવો છો એમ કહે છે. અને બીજું એમ કે ભાઈ અહીંયા ભક્તો ઘણા આવે છે, અહીંયા હરસ-મસા જે પીડાતા એવી ઘણી બધી માથાના દુખાવા, હાથ પગના દુખાવા એવા ઘણા ભક્તો અહીંયા આવે છે કે ભાઈ અહીંયા ચાની પ્રસાદી આપવામાં આવે છે, તેનાથી ભક્તોની સમસ્યા દૂર થઈ જાય છે. તો એ ક્યાં ક્યાં વારે આવવાનું હોય છે? રવિ, મંગળ અને શુક્રવાર, અને 12 વાગ્યા સુધી ચાલુ રાખીએ. સવારે આવવાનું? સવારથી, સવારે 6 વાગ્યાથી 12 વાગ્યા સુધી. 6 થી 12? હા, 6 થી 12. અને માનતા અહીંયા છે ને થાય છે શ્રીફળ અગરબત્તી ને 5 રૂપિયાની સાકર. અચ્છા, શ્રીફળ અગરબત્તી 5 રૂપિયા હરસ માટે ઈ. અચ્છા, અને પછી જો દુખાવાનું હોય તો પછી તમારે મનપસંદ ગમે એ વ્યંજન હોય ખાતા હોય એની બધું બાધા દઈ, બીજું કઈ નહીં. કોઈ પણ ભાવતી વસ્તુને આપણે બાધા મૂકી દેવાની કે ભાઈ આ વસ્તુ ભાવે છે આટલા સમય માટે નહીં, સવા મહિનો. અને જે ચાની પ્રસાદી 2 વાર લેવાની, પહેલી વાર ક્યારે? જયારે માનતા કરો ત્યારે. માનતા કરવા આવ્યા ત્યાં પછી માનતા પૂરી કરો ત્યાં, ત્યારે સારું થઈ જાય ત્યારે 2 વાર અઠવાડિયા 2 વાર ચાની પ્રસાદી લેવાની. એ જ રીતે કોઈને હાથ પગનો દુખાવો, માથાનો દુખાવો એને કઈ રીતે હોય? એને 1.25 મહિનો, એટલે 1 મહિનો ને 8 દિવસ. 1 મહિનો ને 8 દિવસ, એટલે એને 1.25 મહિને માનતા પૂરી કરવાનો હોય છે. અને જેને હરસ-મસા હોય એને અઠવાડિયામાં. અને લોકો અહીંયા કદાચ રડતા રડતા આવતા હોય કે ચાલી ન શકતા એવા લોકો અહીંયા આવતા હોય, અહીંયા 1 દિવસમાં જે લોકોને રિઝલ્ટ મળી જાય, મળે. અને આ જગ્યાએ આવવા માટે પ્રોપર સરનામું અમારા દર્શકોને જણાવો. આપણે કનોણાથી આવો તો જસાપર આવે, જસાપરના પાટિયાથી ગમે એને પૂછો ત્યાં લારીવાળા છે, એ તમને અહીંનો એડ્રેસ આપી દે. આમથી ધોરાજીથી આવતો હોય તો જસાપરનું જ કહેવાનું. ખબર ગોપાલભાઈ, તમે આ સરસ માહિતી આપી. મારું નામ હાર્દિક કોઠારી છે, હું રાજકોટથી આવું છું. હું 5 વર્ષ પહેલાં હરસ માટે આવ્યો હતો. મને રાજકોટમાં ડૉક્ટરે ઓપરેશનનું કીધું હતું, અને માતાજીના આશીર્વાદથી આ 5 વર્ષથી કોઈ જાતનો કંઈ દુખાવો નથી હરસ માટે. ને હવે મને છેલ્લા 6-8 મહિનાથી નાકમાં મસા થઈ ગયા છે, તો માતાજીના દર્શન કરવા આવ્યા હતા. તો બાપુ ગયા રવિવારે આવ્યા હતા અમે માતાજીના આશીર્વાદ લેવા, અને આ વખતે આ રવિવારે અમે માનતાપુરી કરવા આવ્યા છે. મને અઠવાડિયામાં કોઈ જાતની દવા લેતો નથી અઠવાડિયાથી, ને મને અત્યારે નાકના મસામાંય સારું છે, ને 5 વર્ષથી હરસના દુખાવામાં કોઈ ટાઈપનો દુખાવો થયો નથી અત્યાર સુધી. ને ડૉક્ટરે ઓપરેશનનું કીધું હતું. તો અહીંયા માતાજીના દર્શન કરવા આવવાનું, શ્રીફળ વધારવાનું, પાસેસ ધરવાની, ને ખાલી મંદિરે ચા પીવડાવવાની, ચા પીવાની, ને પછી કોઈ જાતનું કાંઈ થતું નથી આપણને. અમારે આ મંદિરની અંદર અમે જ અહીંયા ગૌશાળા ચક્કર ચલાવી છીએ, એમાં 10-12 ગાયો છે. જે બધા ભક્તો આવે એને અમે ચાની પ્રસાદી અહીંયા આ ગાયોમાંથી ને જ આપીએ છીએ, કારણ કે એ બહારથી દૂધ લઈ આવે તો એ દૂધમાં કંઈક પ્રોબ્લેમ આવે તો બધી ચા બગડે, એના હિસાબે અમે આ ગાયોની જ, અમારી જ ગાયોની અહીંથી જ અમે ચા પાઈશું. મારું નામ નકુમ અજય નાથાભાઈ છે, હું દ્વારકા જિલ્લામાંથી આવું છું, હિમડી ગામેથી. મેં સાંભળ્યું હતું કે આ મંદિરે ચાની પ્રસાદી ચાલુ છે, અને હરસ કે એવું હોય તો કાંઈ મટી જાય માની પ્રસાદી લેવાથી. મને ખુદને હતું, 2 ધક્કા ખાધા હતા, 2 ધક્કામાં હરસ કમ્પ્લીટ થઈ ગયું. અત્યારે કંઈ દુઃખ તું કે એવું કાંઈ છે નહીં, માની શ્રદ્ધા હોય તો મટી જાય છે. આ કાકાને હતું, આ કાકા પહેલી વાર આવ્યા છે, એને પહેલી વાર આવ્યા છે, ચાની પ્રસાદી લીધી છે, પાછા રવિવારે આવવાનું કીધું છે, પાછા રવિવારે માનતા પૂરી કરી જાઉં એટલે મટી જશે. મિત્રો, વિડીયોમાં તમે જોઈ શકો છો જામકંડોળા ગામે જસાપર વિસ્તારમાં આવેલા હરસિદ્ધિ માતાજીના આ મંદિરે દરરોજના અસંખ્ય ભાવિકો પ્રસાદી લેવા માટે આવે છે. જસાપર ગામે આવેલા હરસિદ્ધિ માતાજીની મંદિરની આજુબાજુમાં પણ ઘણા મંદિરો છે, તેના અમે આપણે દર્શન કરીએ. હરસિદ્ધિ માતાજીની બાજુમાં જ ખોડિયાર માતાજી પણ બિરાજમાન છે. જય હો ખોડિયાર માતાજી. ત્યાંથી થોડા આગળ ચાલીએ તો રાંદલ માતાજી બિરાજમાન છે. જય હો રાંદલ માતાજી. રાંદલ માતાજીની થોડેક આગળ ચાલીએ એટલે ગાયત્રી માતાજી બિરાજમાન છે. જય હો ગાયત્રી માતાજી. અને ગાયત્રી માતાજીની બાજુમાં જ નવે નવ દુર્ગા એટલે કે નવદુર્ગા માતાજી બિરાજમાન છે. ત્યાંથી થોડાક આગળ ચાલીએ એટલે ભગવાન ભોળાનાથનું પણ ખૂબ જ સુંદર મજાનું મંદિર આવેલું છે, હરહર મહાદેવ. તેમજ આ મંદિરમાં મામા સાહેબનું પણ ખૂબ જ સુંદર મંદિર આવેલું છે, જેની મુલાકાત પણ આપ અવશ્ય લેજો. તેમજ મામા સાહેબની બાજુમાં જ આ ધૂણો આવેલો છે, અને આ મંદિરના જૂના મહંત શ્રી સ્વર્ગવાસીય મનસુખભાઈ પેપરિયા
આ ધૂણામાં જ બેસીને ધ્યાનમાં બેસતા હતા. હાલ આ ધૂણાને ધરતી માતાનું નામ આપ્યું છે. હાલ આ મંદિરમાં રવિવારે, મંગળવારે અને શુક્રવારના દિવસે ગુજરાતના ખૂણે ખૂણેથી ગાડીઓની લાઈન લાગે છે, જેના પરથી જ તમે જસાપર ગામે બિરાજમાન હરસિદ્ધિ માતાજીનો મહિમા જાણી જ શકો છો કે હરસિદ્ધિ માતાજી કેવા કેવા ચમત્કાર કરે છે. મિત્રો, આજનો વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટમાં જય હરસિદ્ધિ માતાજી લખવાનું ચૂકશો નહીં. તેમજ આ વિડીયોને લાઈક કરજો, તેમજ વધુમાં વધુ શેર કરજો, જેથી હરસ-મસ જેવી ગંભીર બીમારીથી પીડાતા લોકો સુધી આ વિડીયો પહોંચી શકે અને તેમની તકલીફ આપણે દૂર કરી શકીએ. તેમજ આપ અમારી ચેનલ રોયલ ગુજરાત પર નવા છો અને ભવિષ્યમાં આવા જ વિડીયો જોવા માગો છો તો ત્યાં જ અમારી ચેનલ રોયલ ગુજરાતને સબસ્ક્રાઈબ કરીને નોટિફિકેશન પર જઈને બેલ આઇકન ઓન કરી દેજો, જેથી અમારા નવા નવા વિડીયો આપણને સરળતાથી મળી શકે. તેમજ આપ ફેસબુક પર અમારો વિડીયો જોઈ રહ્યા છો તો અમારા પેજને ફોલો કરી દેજો. મિત્રો, એકવાર ફરી મળીશું આવી જ એક પવિત્ર જગ્યાની સાથે. ત્યાં સુધી સૌ કોઈને જય હરસિદ્ધિ માતાજી.